જય હો દાદા જાજા જા ના હોય તો આ બાપા જો આ મોજ છે 100 રૂપિયા બાદુ દાદા આપી અને માંડો ઉદય બાબા આ બાપ ઈ માં ભગવતીને માંડવે મારા દેવા દાદા આશ્રમમાં આવ્યા બાપલા ये धनन डूंगरा डोले सुरवीर धनन डूंगरा डोले सुरवीर સોટીલાના બહેણાની દેવી મારી માં સાવણ જો કે બાપ માં ભગવતી માં સાવણનો રાહડો ગાવાનો છે બે તાળીઓથી વધાવજો એ આવો દરિયો ને ડોલો રે માં જમરાત માં
જય હો બાબા. એ તને પાછે મના નાગલા સડાવું રે વાસંગી રાજા. મારી પસના કાળ ભાગવાની દેવી મારી માં પસની દેવી જોજે આ પૂજા પાઠ ની અંદર કોઈ દુખ્યા હોય ને દુખ્યા તને ઠકોર કરે મારી પૂજા પાઠ ના નાકાની દેવી મારી પસની દેવી ચા ભાઈ અને તેથી મારી પસની દેવી બોલે મારા પાંચ જગત ની અંદર મને પસની દેવીને કોઈ ટકોર કરે અને જો તમારી ટકોર ખાલી પડવા દઉં ને તો તમને પસની દેવીના નામના સાડિયા બાંધજો. અને રોજિયાના રોજ તો પાણી પી નો જાવ ને તો મને પસની દેવના નામના સાડિયા બાંધ્યો છો.
પૂંજા પદરની ગામની અંદર કોઈ લાગ્ય આવી જાય ભાગ્ય આવી જાય અને જો લાગ્ય અને પૂંજા પાદરનો સીમોડો સાંડવા દઉં ને તો મને પૂંજા પાદરમાં બેઠે ખુશી મેળવી હોય અને જેને ગળામાં ફૂલડાનો જોડે પણ યાદ બેઠી એ મારી નજરું કરે એ મારી પૂજા પાદરની પસંદી દે મારી માં પસની દેવ પધારી હોય અને આ પૂંજા પાદરની અંદર એ પૂંજા પાદરના રહેવાસી શું કહેતા હોય એ જેવા તું લખેલે કમાડી એ મારી પસની દેવ આ પૂંજા પાદરની અંદર જેવા લખને લેખ મારી તારા હાથે લાગ્યો બાપ અને તઈ એ જેવા તું લખેલે કમાડી લખજે તારા અને ખીચડીને બંધાવવાના નહીં પણ હિસકે જોને પોઢ તો
મારે આયું નો કેટલો અને તઈ બા એ મારી આયુનો આગેવાન માં સાઉન્ડાનો સડીદાર માં મુંબઈનો મોડબંધો મારી ખોળિયાનો ખોડાનો ખુન્નાર એ લડતો લડતો બાપ કડુકા શહેરથી હાલી નીકળે પણ કેવી રીતે એ એવો લડતો આવે કે કલિયો બાળો રાજા રે બીળ બાલુડો રાજા ચોટીલાના બેહણાની દેવી મારી માં સાવણ પૂજાતી તે જ્યારે ચોટીલાની અંદર જવડા ભી અને માં જહુ તેની 80 વર્ષ ઉંમર માંડી ભક્તિ કરી પણ કાઈ માંગ્યું નહીં તે જાતી જિંદગી મારી માં જહુ હું કે છે જવડા ભીને જડા અમે તો આપણી બોધ ગઈને થોડી રહી હે બાપ કાલ આપણે વિહા જાશું પણ આ ચોટીલાના કાંગરા વાળી મારી માં સાવણના દીવા કોણ કરશે બાપ અને તે ઝહડો ઢીલ ઓછાળો થઈ અને મારી માં સાવણને ટકોર મારે છે બાપ પણ યાદ તો હો ભીલ કે મારી કાયાનું બનાવું તો ને કોડિયું આઈ મારી કળની દેવી ચાચલિયાના કળ ભાગવાની દેવી અને મારું દેહ પૂરી દેવી અમારી દેલ પણ મારે મેરા એ પછી મારી માવડી એ તારો દીવડો કોણ કરશે ચામુંડા અરે બાપ આવી ટકોર મારી મારી સાસલિયાના કળ ભાગલાની દેવીને તે ચોટીલાની અંદર ડુંગરા માથેથી અવાજ આવ્યો તો મારા ઝહડા ઓછાળા ટકોરા મને મારી માં જા જો 9 મહિને નામા ધારી દીકરો દઉં અને ચોટીલા જેવું જો ધામ રસાવી દઉં ને એકવાર તો માનજે મારા ઝહડા ભીલના ભાગલે મારી સાસલિયાના કળ ભાગલાની દેવી આવંડ હતી અને તઈ બાપ એ કાળિયા ભીલનો જન્મ કયો કોટડાની અંદર તે કોટડાની અંદર મારા ઝહડા ભીલની દેવી મારી કાળિયા ભીલની મનાવીની દેવી દીદી શું કહે છે મહા હું કાળિયો નબા મારો બાપ ઝહડો નબા પણ મારી કોટડાના કાંગરા વાળી તું ક્યાં નંબર છો મારી સાસલિયાના કળ ભાગલાની દેવી તે મારી સાસલિયાના કળ ભાગલાની દેવી બોલી ગયો કે કદાચ જગતની અંદર કોઈ સણમૂન નામના જેવા રાક્ષસ મારી ચોટીલાની અંદર નજર નાખી દેવા રાક્ષસ આવી જાય અને જો એને વેલાપુરે ડુંગરે નો સોઠાડું ને એ તો હું ચોટીલાની સાવણ કાળિયા ભીલની દેવી અને તઈ મારી માં સાવણ એવા સણમૂન નામના રાક્ષસને સહાર કરવા હાલી નીકળે છે પણ કેવી રીતે એ માયે સંડને સપટીમાં છોડ્યો રે છોડ્યો રે છોડ્યો માયે ઊંઢને મારીને માર્યો માયે ઊંઢને મારીને માર્યો
સાસરિયા કાળમાં ઘોડિયાર ગુંજાતી મારી નવગણના નેતાની દેવી જ્યારે નવગણ સહાલની વારે થયો ને બાપ તે 9 લાખ લોબડી આલે એ મારી નવગણના નેતાની દેવી બાપ આળી સકલીનો સુવાન લઈ મારી સાસરિયાના કળ ભાગલાની દેવી તીરે ભમરિયા ભાલે બેઠી હતી હો બાપ અને તેથી નવગણને કીધું છું આ બાપ આ દરિયાની અંદર તારી ઘોડાનું વાઘ નીકાય મોયલા પગે સબસબિયા અને વાયલા પગે તો રેતી નો ઉડાડું ને એ તો દો સંડ્યા કુલની ઘોડિયા મોટો અને બાપ તેથી મારી માં ઘોડિયાર કાળી સકલીનું સુવાન લઈ હાલી નીકળી ગઈ પણ કેવી રીતે એ હારી આવે સકલી ઉડી આવે સકલી મારી માં બ્રહ્માણી મારી માં હસવાણી અને બાપ એ સોમીડો રથડો લઈ અને માં સમંદર મઢે રમવા આવતી હોય બાપ એ રથડા જોડા રે મારે રથડા જોડા રે માને મઢડે રમવા હા મારી માં ગાતાળ હા બાપ એ મારી સોલંકીના કળ ભાગલા ધણી અને બાપ એ મારા વીર વાસરાને યાદ કરવા છે બાપ પણ ધાબળી આલી ડોલે પાડી ડોલે પણ હવે વેલો આવજે વીરવા
પણ જેના દૂધડીએ એ આજથી વાબળે એ જોન મારી કારણ નિર્વાસના અને બાપ ઇતિજી ધાબળિયાએ ધા પાડી અને મારો વીર વાસણો તેથી ખાંડું તરવાર લઈ અને હાલી નીકળે છે બાપ એ વાસડિયા રતી કાણે હીરો વાસરો માંડવે રમવા આવ્યો બે ઘડીક માં ભગવતી આપણે અનિલના જાયા વીર હનુમાનની ધૂન ગાવી છે તો તાળીઓથી બતાવજો કે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ સુરવીર બાપ રામ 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 બાપા રામ રામ એ આવા તરવાર્યું ને તોરણે રન મારા પૂરા પૂરા રે દો કોટડાની કાંગરે મારી માં સાવણ બિરાજતી હોય હે તો એનો કાળિયા ભીલને શું કહેતી હોય માં સાવણ એ આવા કોટડાને કાંગરે બેઠી સાવણ માં એવલા કાળિયાને હિસકો
એ બાબરા ગામની અંદર મારી માં શ્રાવણ મારી માં પાવાની દેવી કાળિકા મારી આયુના આગેવાન ખેતલાના નોતરા જાય કે આવો આવો બાપ મારા વરહડા કાળના આપજે શ્યામ આવો આવો મારી માં શ્રાવણના નવરંગા માંડવે રમવા બાપ એટલે પ્રથમ મારા વીર ખેતલાને યાદ કરવો છે બાપ જ્યારે રાજા રાવણના બંદી ખાનેથી 33 કરોડ દોવાળોને બાપ છોડાવીને વીર ખેતલાએ તઈ મારી 33 કરોડ દેવાળોએ કીધું તું કે હે વીર ખેતલા આમાંથી અમને છોડાઈને બાપ તો અમે જમા પેલા તને જમાડશું અને એમને રમા પેલા રમાડશું બાપ અને તઈ વીર ખેતલાએ 33 કરોડ દેવાળોને છોડાવ્યા ને બાપ તઈ મારી આયુના આગેવાન વીર ખેતલાને જમાડવા હાલી નીકળે છે બાપ પણ કેવી રીતે પણ બાળા દૂધો જન બાળા જો ને વેસમાં અને દીધો હાલ્યો લંકાની માં પણ તેથી સતલે કારણે એ તે તો છોડાયું મારી 33 કરોડ દેવનો અને બાપ તેથી 33 કરોડ દેવાળો વીર ખેતલાને જમાડવા હાલી નીકળે છે અને તેથી મારી માં સાવણ મારી માં હકત અને મારી માં ખોડિયાર શું કહે છે એ ખોળામાં ખીચડીને કલવટનો પીલો રાજા જેટલો જુવારમાં
બાપામાં મારી માં શ્રાવણ પૂજાતી હોય કે બાપ હા મારી હાજા ના હોય બાપ અને તઈ ઈ મારી માં શ્રાવણ ચોટીલાના બેહડાની દેવી જ્યારે સણમુન નામના રાક્ષસે હાહાકાર મચાવ્યો ને બાપ તઈ બે મુખી શ્રાવણે ત્રાડ મારી હતી હે કે અલ્યા ભાગીને કેટ લેખ જાય હવે તને નહીં છોડું અલ્યા ભાગીને કેટ લેખ જાય હવે તને નહીં છોડું હું સાવણ એવું સાવણ સંસારો પાર એ હવે તને નહીં છોડું મારી ગઢપાવાની દેવી મારી બાલુડાના બાંગની દેવી આ રાણી મંગળના વેરાની દેવી મારી હા મારી આજા ના હોય મારી ગઢપાવાની દેવી જ્યારે સાપાની અંદર રાજા પતાએ માં ભગવતીનો પાલો પકડ્યો માને ડાળ મારી ગઢપાવાની દેવી હિમાલયની નજર માનવા જમ તને કોણ મનાવે તને કોણ રીઝાવે મારી ગઢપાવાની દેવી બોલે સોમીડા માંગણ જેવા હતા નાડી ઈ તો વિયા ગયા તને કોણ મનાવશે તે મારી 33 કરોડ દેવાળું હોય ને બાપ જ્યારે સહી અને સોમીડાને શું કહે છે મોમીડા જાને તારું સાળ અંતર લઈને મારી પાવાની દેવઈએ હિમાળા એની નજરો માંડી છે બાપ એને પાછી તો વાય કારણ કે અમારે હિમાળા વઈ જાય ને મારી પાવાની દેવી પાછી નહીં આવે તે સોમીડો માંગણ એનું સાળ અંતર લઈ સાર વગાડતો શું કે છે માડી તને તારા પતાએ તારો પાલો પકડીને તને ડાક બેહાડ્યો પણ પાછું વળીને તો જો તારું કાળ છે એ તારું વરહલા કાળ છે માડી જો તો તારા ગરીબડા પહોળા છે માડી એની નજર તો નાય છે તેની મારી પાવાની દેવી પાછી નજર મારે ને તઈ એનો બાળુડો રાજા હતો ને બાપ રાજની અંદર અંધાર પેસોડો ઓઢી અને ઢુસકે મીઠો તો રોવા કે મારી કળની દેવી મારો ધીંગડો ધણી લઈ ગઈ બાપ એને કોકતો પછાડો અને થઈ ઈ સોમીડો માંગણ મારી પાવાની દેવી કે મારી પાછી તો હોય ને કાલ બાલુડો ગયો થશે તે મારી પાવાની દેવી પાછી વળી કે છે જા મારા બાળાને કે જાતારી દેવી આવી છે મારી ગઢ પાવાની દેવી પાછી વળી છે બાપ અને તે સોમીડો માંગણ બાળાને શું કે છે એ સોમી માંગા એ સોમી માંગણ બોલાવે તું બોલ બાળા રાજા સોમી માંગણ બોલાવે બોલ બાળા રાજા
બાળાની સામુ જોઈને પાછી આવે, સોમીડો માંગણ જગાડે તો જાગતો નથી. રાજા દેહળ બોલાવે, રાણી મંગળા બોલાવે, બાળા ઉભો તો તા બાપ તોય સામુ નથી જોતો. તઈ મારી ગઢ પાવાની દેવી બાપ આવીને કે મારા બાળા. અને બાપ કોઈ સુપાતર સેવક હોય ને, આવા સુપાતર સેવક હોય ને એની હાથે દેવી પાછી વળે. હો બાપ, કદાચ હિમાલય વહી ગઈ નાથી પાછી આવે. અને તઈ મારી પાવાની દેવી કે બાળા ઉભો તો તારા નજર તો નાય, હું તારી કળની દેવી આવી છું. હું આ વરહડાના કળ ભાગલાની દેવી આ સાવણના માંડવે રમવા આવી છું બાપ. અને તઈ એ બાલુડો આમ નજર નાખે ને તા પતાએ પાલો પકડ્યો તો ને બાપ હડા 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 હડે એનો પાલો લઈ ગયો. અને કાળા હોરના ઓઢી લઈ ગયેલા. હો મારી પાવાની દેવી તઈ બાલુડો સોચે છે કે મારી દેવી હોય ને આવા કાળા હોરના ઓઢી નો આવે. મારી કળની પાવાની દેવી આવી હોય ને તો 16 શણગાર સજવો પડે. અને તેથી મારી પાવાની દેવી બાળાને કહે છે બાળા બોલ, આજ તું માન્યમ ન કરી દઉં ને તો મને ગઢ પાવાની દેવીને ખોટા બોલી ગણજે જા. અને તે બાળુનો રાજા શું કહે છે, એ પાવાની દેવીને તો બદલા સોપે, એ હાય છે હે મનોહર, એ પાવા ગઢવાળી. એવા સૂર્ય પૂજાતા હોય બાપ, એવા સૂર્યને યાદ કરવા છે બાપ. પણ ભલ ઘોડાના જોને ભલ વાકડા, અને જોને તો દાજી દાજી ઓલી ભોજુ માજી ગવા. અરે રે તો કાયર ના નથી કા. એ રાઈફલે રાહડે રમાડે, એ દાદા મારા ભૂપને ન મારે.
વરહડાના કળ ભાગવાની દેવી મારી માં સાવંડ. કારણ જ્યારે મારી સોટીલાના બેહણાની દીજે કળમાં પૂજાતી હોય ને અને એનું કળ શું કહેતું હોય કે હે માં ભગવતી તારી દયાથી અને ડગલે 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 તારું નામ લેતા જ આવી છે. પણ કેવી રીતે એ જે સાવનમાં કહેવાની મને દેવા પડી, જય સાવનમાં કહેવાની મને દેવા પડી. અમારા સંભાઈ સમાડી ભૂકે આવ્યા છે. એ મારા બાપ સમાડીના ટીંબા વાળા એ ધૂળના ઢળમેડા બાપ લેરા નાથની જય બોલાવે છે. બે હાથ ઊંચા કરીને એકવાર જય બોલજો બાપલા. બોલીએ લેરા નાથ બાપાની. આ બાપલા જો આ મોજ છે. માં પાવાની દેન નામ ઉપર 100 રૂપિયા બક્ષીસ આપે. માતાજી તમને જાજો અર્પણ સ્વર્તી કળા રાખે બાપલા. એવા મારા માંડવિયા પરિવાર, મારી માં સાવણ મારા વીર ખેતવાને યાદ કરવો છે બાપલા. કે આવો આવો મારી આયુના આગેવાન માં સાવણને મરડે અને તઈ મારી આયુના આગેવાન વીર ખેતલા ના વધામણા લેવા બાપ ખેતલાને યાદ કરવો છે. પણ ભુજનગર ને ભુજે આપા તારી વાડિયું અને એની ભરતો બાંધો કોટમલા પણ ઓલી વાંજણિયું એક રે આપાવી લાપના એ જે ખોળાનો કુંદનાર વીર ખેતલા અને તઈ મારી આયુનો આગેવાન વીર ખેતલો કડુકાથી હાલી નીકળે. હવા વેતનો ગુણિયો નાક થઈ અને તેથી હું કહે છે, હે બાજીડા બાપ વગાડ તારી આજ મોરલી, તારી મોરલી ના મારા વગાડ બાપ. આ પૂજા પાદર ગામની અંદર મારી માં સાવણનો મઢડો સન્નબા એ મઢડે હવા વેતનો ગુણિયો નાક થઈ અને આજ હવા વેતના ગુણિયા નાક થઈને જો આજ રમતું નો માંડું ને એ તો સાઉન્ડીનો સડીદાર વીર ખેતલો નો જવાબ.
બાપ અને બાપ એ મારી ચોટીલાના બેહણાની દેવી બાપ માને મઢડે રમવા આવી હોય કઈ શું કહેતા હોય એ મારી સામડમાના નામ ઉપર ભરોસો તો રાખો એ કરી શકે ના કોઈ વાળનો વાકો જગજી તારે મારી માતા હે માં જગજી તારે મારી માતા मेरी कोयला डोंगर वाली मेरी मां हर्षी थी अरे बाप आज मेरी कोयला डोंगर वाली मेरी मां हर्षी थी मांडवे रमवा આવતી હોય ये हर्षी दी रमे रे माड़ी हर्षी दी रमे ये सावन में बटरे माड़ी हर्षी दी रमे सावन में बटरे माड़ी हर्षी तने जाजा जाना होय ये तारे मढड़े तवी क्या मो ए मारी कोयला डूंगर वाली मारी मां हर्षी तेदी नु कण सु केतो होय हे मां भगवती हे भेलिया वाली ये तारे मढड़े तव क्या मो ये तारा बंद दरवाजा खो
મારી હણરના ધરાઈની દેવી મારી મહાપૂત વાટાળે જ્યારે રોજકાની અંદર જ્યારે ગોરા લોકોએ કીધું ને બાપ કે આ મઢડો અહીંથી હટાવી લો, અહીં રેલગાડીનો પાટો નીકળશે, તે મેરે ક્યાંય શું કીધું તું મઢડા આમું જોઈ કે માડી આ કાલે મારે તારો મઢડો નીકળી જાય છે ને મને મેરે ક્યાં ને તને લાશ બેઠ છે તઈ મારી બૂટ વાડાળી કે હા મારી કદાચ કાલે હવારનો સૂરજ ઉગે અને ગોરા લોકો અહીંયા આવે અને એના રેલગાડીના પાટા જો ઉડાડું ડબ્બે ડબ્બા ન ઉડાડું ને એ તો મને બૂટ વાડાળીને મને તેની દેવીને મને ખોટ બેહી જાય બાપ અને ઈ આ બૂટ વાડાળી રમવા આવી એ રેલગાડી રોકી મારી આગ ગાડી રોકી અણજ વાળી બૂટ માય રેલગાડી રોકી મારી ભગુડા વાળી હે મારી ઉરિયા વાળી મારી માં માંગલ જગતમાં બહુ હાસુ કીધું છે જગતની અંદર મારી ભગુડા વાળી માં માંગલના હામ નો ખવાય કોઈને હામ નો દેવાય કે જગતની અંદર બે ધામ એવા છે ને બાપ કે જેના માટે કોઈ દી તાળું નથી દેવાતું એક શનિ સિંગણાપુર છે શનિદેવનું મંદિર ના કોઈ દી 12 માસ કોઈ દી તાળું જ નથી દેવાતું અને ભગુડાની અંદર જાવ મારી માં મોંગલ એના મંદિરે કોઈ દી તાળું ન હોય અને એના સતના પારખ્યા ન હોય એવી મારી માં મોંગલ રમવા આવતી હોય એ આઈને આંગળી નો છિધાય માં મોંગલ ના ખોટા હમે ન હોય આંગળી સીધો તો સોટી જાય યા નાગણી કહેવાય નાગણીને સસેડાય નહીં કોઈ દી નાગણીને કોઈ દી સસેડાય નહીં નકર એનો ફૂફાડો ભારે પડી જાય અને તે અમારા કઈ રાતે શું કીધું હોય એને આંગળી નો છિધાય ખોટા હામ નો કવાય એ સાલે ખોળી આવે અરે ખોળી આવે અમે કાળ દેવી છે
બાપ આવતા હોય આ બાપ આય મારા દુનાના ધણી આય મારા બંડી વાળા બાવા બાળના આ બાપ જો કે એક તો જુનાગઢ ની અંદર તમારા કોળી સમાજનો રખોલિયો બાપ વેલનાથ જુનાગઢ ની અંદર બેઠો હોય જે દુનિયાના દુઃખ ભાંગતો હોય હા બાબા અને એવા ઉજણ ની અંદર એક મારો વીર બાહો બાળના બેટો બાપ કદાચ જારી નુરિયો મહાણી હોય ઝાંઝુડી ઝાપડી હોય અને કમળા રાણીની વધ્યા આવે અને મને બાવો બાળનાથે બતાડે આજ જો કમળા રાણીની વધ્યા પી નો સામે તો હું ધૂણા વાળો બાવો બાળનાથ જો બાબા ये अल्लाह करतो જોઈએ वो अल्लाह करतो આવ્યો હા બાપ ચાચા જહના હોય તમે એવો ધોળી રે ધૂળી રે તારી સળગતી
મારા સુરવીર બાપ માં સાવણ ને મરડે આવતા હોય બાપ, પણ તમારી વાડીના તમે જો ન રખવા અને લીલી વાડી રાખજો મારા નાથ, પણ માં સાવણ ને મરડે એ વેલા આવજો. એ તને જાતી રામ બાબા જાજા જહના હોય બાપ, અને તઈ એવા સુરવીર રમવા આવતા હોય એ રણજીગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે. કે બાપ કદાઈને આજ ગમે એવા બંદૂક વાળા આવી જાય, તરવારી વાળા આવી જાય, કોઈ દુશ્મન આવી જાય અને એને જો આજ રાહડે અહીંયા નો રમાડું ને તો આવો સુરવીર નો કહેવો બાપ. અને તે સુરવીર શું કહે છે? એ રાઈફલ રાહડે રમાડે વીર અમારા ભૂપને નમાડે. ચોટીલાના બેહણાની દેવી બાપ, અને બાપ એ ચોટીલાની અંદર કદાચ ચોટીલાથી તમે પસાગા વાગા હોય ને બાપ, તોય મારી ચોટીલાના બેહણાની દેવી જે ધજા છે ને બાપ, એ 52 ગજની ધજા ફરકતી તે અમારા કવિરાજ શું કે છે? એ ધજા 52 ગજની ફરકે આવું જોઈ મારું મનડું હરકે. એ મારી ચોટીલા વાળી સામંડ માની છે, ધન મારી સામંડ માં, ધન મારી સામંડ